આજે આપણે બનાવીશું મસાલો ભરવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે પરવળનું શાક. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. તો ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં પરવળનું શાક અનેક વખત બનેલું હશે, પણ એક વખત મારી રીતે નવા મસાલા સાથે આ શાક બનાવો, આંગળા ચાટીને ખાવ એટલું મસ્ત આ શાક તૈયાર થશે. તો ચાલો બનાવીએ સ્પેશિયલ રીતે પરવળનું શાક. તો પરવળનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ પરવળ લીધા છે. ફ્રેન્ડ્સ, અત્યારે ગરમીની સિઝનમાં વેલાના શાકભાજી ખાસ ખાવા જોઈએ, જેમાં પાણીનું પ્રમાણ વધારે હોય એ શરીરને ઠંડક આપે છે. તો પહેલાં તો આપણે પરવળ સમારી લેશું. આગળ અને પાછળનો ભાગ અલગ કરી અને ઉપરથી છાલ ઉતારી લેશું. પરવળની છાલ થોડી હાર્ડ હોવાથી છાલ કાઢવી ખાસ જરૂરી છે. છાલ ઉતારી લીધી છે તો એક પરવળના આપણે 2 ભાગ કરશું. અંદર કોઈ જો મોટા બિયા હોય ને તો અલગ કરી લેશું. કૂણા બિયા હોય તો બિયા કાઢવાની કોઈ જરૂર નથી, પણ આ રીતે મોટા ભાગ હોય ને તો અહીંયા તમે જુઓ કે પરવળના બિયા ખૂબ જ હાર્ડ છે. હાથેથી કટ કરતા છતાં પણ આ બિયા કટ થતા નથી. એટલે જ્યારે તમે શાક બનાવશો ને તો બિયા તમે ગમે એવું શાક ચોળવશો ને તો પણ બિયા બિલકુલ સોફ્ટ નહીં થાય. એટલે અંદરના મોટા બિયા કાઢવા ખાસ જરૂરી છે. અહીંયા જુઓ કે અંદરના બિયા એકદમ સોફ્ટ છે. આવા સોફ્ટ બિયા હોય ને તો કાઢવાની જરૂર નથી. જેવી રીતે આપણે કંટોલાનું શાક કરતા હોઈએ એમાં હાર્ડ બિયા અલગ કરી દઈએ છીએ ને એ જ રીતે પરવળના શાકમાં પણ કરવાનું છે. હાર્ડ બિયા હોય અલગ કરી દેવાનું અને સોફ્ટ બિયા સમારી લેવાના. અહીંયા બધા જ પરવળ સમારી લીધા છે. હવે શાક બનાવી લઈએ. શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં 4 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું મિક્સ કરેલું ઉમેરી દઈશું. રાઈ જીરું સરસ ફૂટે એટલે ચપટી હિંગ ઉમેરશું. અને અહીંયા 2 લીલા મરચાં, 4 કળી લસણ અને 1 ટુકડો આદુ ક્રશ કરીને લીધેલા છે એ ઉમેરી દઈશું. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. અહીંયા આદુ, મરચાં અને લસણ એકદમ સારી રીતે કકડાવી લેશું. તો બધી જ સામગ્રી સરસ કકડી ગઈ છે તો એક મીડિયમ સાઇઝના ટમેટાના ટુકડા પણ ઉમેરી દઈશું. ટમેટા પણ એકદમ સરસ મિક્સ કરી લઈશું. પરવળનું શાક લગભગ બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. કોઈ ટુકડા કરીને બનાવે, કોઈ ભરેલા પરવળ બનાવે. પણ આજે જે હું રેસીપી તમારી સાથે શેર કરું છું ને એમાં નથી તમારે મસાલો ભરવાની ઝંઝટ કે નથી અલગથી કોઈ મહેનત કરવાની ઝંઝટ. એકદમ સ્વાદિષ્ટ અને સિમ્પલ રેસીપી છે. એક વખત ચોક્કસ ટ્રાય કરજો. ટમેટામાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી સાંતળી લેવાનું છે. થોડી જ વારમાં ટમેટા એકદમ સરસ સંતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. સમારી રાખેલા પરવળ છે ને એ કડાઈમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખશું અને પરવળ પણ મસાલા સાથે સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે તો પરવળ સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. હળદર અને મીઠું પરવળ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બધું સરસ મિક્સ કરી લીધું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે અને થોડીવાર ઢાંકણ ઢાંકી દે. પાણી ઉમેરવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની. ધીમા ગેસ ઉપર પરવળ સોફ્ટ થાય ને ત્યાં સુધીમાં શાક માટેનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. અહીંયા મિક્સર જારમાં 1 ચમચી સફેદ તલ, 15 થી 20 શેંગદાણા, સાથે 2 ચમચી સૂકા નાળિયેરનું છીણ અને 2 ચમચી જેટલી ચણાના લોટની સેવ લીધેલી છે. સેવની જગ્યાએ તમારા ઘરમાં રહેલું કોઈ પણ ફરસાણ તમે ઉપયોગમાં લઈ શકો છો. અને કોઈ ફરસાણ ના હોય તો 1 ચમચી જેટલો ચણાનો લોટ શેકીને પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. બધી જ વસ્તુ દરદરી પીસી લેશું, ફાઇન પાવડર નથી કરવાનો. અહીંયા મસાલો પીસી લીધો છે અને આ રીતે આપણે દરદરો રાખવાનો છે. પીસેલો મસાલો એક પ્લેટમાં લઈ લેશું. હવે થોડા બેઝિક મસાલા પણ કરી લઈએ. અહીંયા મેં 1.5 ચમચી લાલ મરચું પાવડર લીધેલો છે. આપણે વઘારમાં લીલા મરચાંની પેસ્ટ ઉમેરેલી છે એટલે લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ ઉમેરવાનું. 1 ચમચી ધાણા જીરું પાવડર, ચપટી જેટલો ગરમ મસાલો, અડધા લીંબુનો રસ ઉમેરશું અને 1 ચમચી ખાંડ ઉમેરશું. સાથે ફ્રેશ સમારેલી કોથમરીના પાન ઉમેરી અને બધો જ મસાલો સરસ મિક્સ કરી લેશું. હળદર અને મીઠું આપણે પરવળ સાથે ઉમેરેલા છે એટલે અત્યારે ઉમેરવાની જરૂર નથી.
તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો તમે બનાવી અને 2 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. પણ મસાલો જો તમારે સ્ટોર કરવો હોય તો લીંબુનો રસ અને કોથમરી જ્યારે તમે મસાલો ઉપયોગમાં લો ને ત્યારે ઉમેરવાના. બાકીની સામગ્રી ઉમેરી અને આ મસાલો સ્ટોર કરશો ને તો જ્યારે પણ તમારે કોઈ ભરેલા શાક બનાવવા હોય ને તો માત્ર 10 મિનિટમાં તમે એ શાક તૈયાર કરી શકશો. જો આપણા પરવર પણ ચેક કરી લઈએ. અહીંયા આપણો મસાલો તૈયાર થયો ત્યાં સુધીમાં આપણા પરવર પણ થોડા સોફ્ટ થઈ ગયા હશે. તો ચેક કરી લઈએ. થોડી વાર પછી અહીંયા પરવર ચેક કરીએ ને તો તમે જુઓ કે પરવર મસાલા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. વચ્ચે પણ 2 વખત મેં આ રીતે પરવરને ઉપર નીચે કરેલા. અહીંયા તમે જુઓ કે ચમચાથી પ્રેસ કરીએ ને તો પરવર આપણું કટ થઈ જાય છે. મીન્સ કે આપણા પરવર એકદમ મસ્ત કૂક થઈ ગયા છે. હવે જે આપણે મસાલો તૈયાર કરીને રાખેલો છે ને એ મસાલો બધો જ અત્યારે પરવર સાથે ઉમેરી દેશું. મસાલાનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું પણ કરી શકો છો. પણ આ પરવર વધારે મસાલા સાથે વધારે સરસ લાગશે. હળવા હાથે મસાલો મિક્સ કરી લેશું. અહીંયા મસાલો એકદમ સરસ મિક્સ કરી લીધો છે. હવે જો તમારે પરવરનું સૂકું શાક ખાવું હોય તો અત્યારે પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નથી. પણ મારા ઘરમાં થોડા રસાવાળું શાક વધારે પસંદ છે તો અહીંયા હું ગરમ પાણી ઉમેરી રહી છું. ખાસ ધ્યાન રાખવાનું છે કે ગરમ પાણી ઉમેરવાનું છે જેથી કુકિંગ પ્રોસેસ ધીમી નહીં પડે અને તમારું શાક ઝડપથી તૈયાર થશે. હળવા હાથે બધું મિક્સ કરી લેશું. થોડું પાણી ઉમેરશો ને એટલે શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી જશે. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું જેથી બધો જ મસાલો શાક સાથે સારી રીતે સેટ થઈ જાય. થોડી વાર પછી ચેક કરીએ ને તમે જુઓ કે મસાલો શાક સાથે એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે અને શાકમાં ઉમેરેલું બધું જ તેલ પણ છૂટું પડી ગયું છે. બધા જ મસાલા આપણે જ્યારે સ્પેશિયલ મસાલો બનાવ્યો ને ત્યારે ઉમેરેલા છે એટલે અત્યારે બીજા કોઈ પણ મસાલા ઉમેરવાની જરૂર નથી. તો જુઓ ફ્રેન્ડ્સ કે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલું મસ્ત આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું તો તૈયાર છે કોઈ પણ જાતની ઝંઝટ વગર પરવળનું શાક. તો ફ્રેન્ડ્સ આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.